મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એમાં પુસ્તકમાં પ્રકરણ નંબર 13ની શરૂઆત કરવાની છે। આગળના વિડીયોમાં બાળમિત્રો આપણે 12 પાઠ પૂરા કર્યા છે। એપ્લિકેશનમાં તમે આગળના વિડીયોમાં આ પાઠનો વિડીયો જોયો જ હશે। આજે આપણે પ્રકરણ નંબર 13ની શરૂઆત કરવાની છે, તો બધા ચોપડીમાં પાના નંબર 101 કાઢશે અને તેમાં નદીની સફર એવો પાઠ છે બાળમિત્રો, તો તે આપણે ભણવાનો છે। નદીના ચિત્રને ધ્યાનપૂર્વક જુઓ, નીચે આપેલા શબ્દો વાંચો। હોડી, વહેતું પાણી, વાદળા, માછલી, જલીય વનસ્પતિ, નદી, મોટું જહાજ, તેલ, નદી કિનારો, દુર્ગંધ, ફેક્ટરીઓ, કપડાં ધોવા, પ્રાણીઓ, બીજા કામ, બદલાવ, શહેર। ચિત્ર અને શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવો અને તમારા વાર્તાને શીર્ષક પણ આપો। એટલે આ જે બાળમિત્રો શબ્દો આપ્યા છે તેની ઉપરથી તમારે કેટલાક વાક્યો બનાવીને એક વાર્તા બનાવવાની છે, એ તમારે તમારી નોટબુકમાં કરવાની છે। ત્યાર પછી પાના નંબર 102 કાઢવાનું છે। ચલો 102 પાના નંબર કાઢો મારી સાથે। ચલો 102 પાના નંબર કાઢ્યું બાળમિત્રો। તેમાં કીધું છે ફરીથી ચિત્ર જુઓ અને આપેલા પ્રશ્નોના જવાબ આપો। નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો હોય છે? તો એમાં લખો બાળમિત્રો, નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીને સ્વચ્છ અને રંગહીન હોય છે। સ્વચ્છ અને રંગહીન હોય છે લખ્યું। નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ પણ છે। આ માટે શું કારણ હોઈ શકે છે? ચર્ચા કરો। જો મરેલી માછલીઓ ચિત્રમાં દેખાય જ છે। ત્યાર પછી કીધું છે નદી ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? તો એમાં લખો બાળમિત્રો, નદી કે ગામમાં પહોંચે તે પહેલાં નદીનું પાણી સ્વચ્છ હોય છે, આથી નદીમાં ઘણી બધી માછલીઓ જોઈ શકાય છે। કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો છે અને આવું કેમ તેની ચર્ચા કરો। તો એમાં જવાબ આવશે કે હું ચિત્રમાં આવેલા ગામની શરૂઆત થાય છે ત્યાં નદીના કિનારે રહેવાનું પસંદ કરીશ, કારણ કે ત્યાં નદીનું પાણી શુદ્ધ અને પાસે ગામ પણ છે માટે। ચલો એટલું લખ્યું બાળમિત્રો। ત્યાર પછી છે ચિત્રમાં જોયેલી કોઈ પણ વસ્તુ તમે બદલાવવા માંગો છો, શા માટે અને કેવી રીતે? તો હું નદીમાં લોકો દ્વારા અને ફેક્ટરીઓના માલિકો દ્વારા કચરો નદીમાં ના નખાય તેવો બદલાવ કરવા માંગુ છું। ત્યાર પછી છે નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય છે? ચર્ચા કરો। તો એમાં નંબર 1 લખવાનું છે નદીમાં કપડાં ન ધોવા જોઈએ, નદીમાં કચરો નાખવો ન જોઈએ, નદીમાં શૌચક્રિયા ન કરવી જોઈએ। આ બધી બાબતો નદીને સ્વચ્છ રાખવા માટે ધ્યાનમાં રાખવી જોઈએ। ત્યાર પછી તમારે પેજ નંબર 103 કાઢવાનું છે। ચલો પેજ નંબર 103 કાઢો બાળમિત્રો। ચલો પેજ નંબર 103 કાઢ્યું બાળમિત્રો। તેમાં શું કીધું છે? જો તમારે પાણી પીવું હોય તો નદીના કયા ભાગમાંથી તમે પાણી પીવાનું પસંદ કરશો, શા માટે? તો હું નદીના એ ભાગમાંથી પાણી પીવાનું પસંદ કરીશ કે જ્યાંથી નદી નીકળે છે, કારણ કે નદીની શરૂઆતમાં પાણીમાં અશુદ્ધિઓ ભળવાનું પ્રમાણ નહિવત હોય છે। ચિત્રમાં છેલ્લા ભાગમાં નદી દરિયાને મળે છે। શું તમે ક્યારેય દરિયો જોયો છે? ક્યાં જોયો છે? ફિલ્મમાં કે બીજી કોઈ જગ્યાએ? તેમાં લખવાનું છે હા, અમે પરિવાર સહિત મુંબઈ અને પછી દીવ ફરવા ગયા હતા, ત્યાં મેં દરિયો જોયો હતો। જો અહીંયા તમને દેખાય છે નદી। તમે ક્યારેય નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે ગયા છો? તો ગયા વર્ષે વેકેશનમાં સોમનાથ ગયા હતા, ત્યાં અમે દરિયા કિનારે ગયા હતા। ત્યાર પછી છે દરિયામાં મોજા કેવી રીતે ઉછળે છે? તમારા હાથથી બતાવો અને દોરો। તો એમાં જવાબ આવશે દરિયામાં મોજા ઉપર નીચે ઉછળે છે। મોજા કેવી રીતે ઉછળે છે? તો કે ઉપર નીચે ઉછળે છે। ત્યાર પછી છે દરિયાનું પાણી પીવાલાયક હોય છે કે કેમ? તો
તો ના, કારણ કે તે ખૂબ જ ખારું હોય છે. તેમાં રેતી અને ઘણા પ્રકારના ક્ષાર મળેલા હોય છે, તેથી તે પીવાલાયક નથી. શું તમે વિચારો છો કે વર્ષમાં અલગ અલગ સમયે નદી, તળાવ અને ઝરણાઓમાં બદલાવ આવતા જાય છે? આ બદલાવ કેવા પ્રકારના હોઈ શકે છે તેની ચર્ચા કરો. ત્યાર પછી તમારે પેજ નંબર 104 કાઢવાનું છે. ચલો કાઢો. ચલો પેજ નંબર 104 કાઢ્યું બાળ મિત્રો. શું કીધું છે? ચોમાસામાં તળાવ અને નદીઓમાં જેટલું પાણી હોય તેટલું ઉનાળાના દિવસોમાં પણ હોય છે. તો એમાં જવાબ આવશે ના. ચોમાસામાં વરસાદને કારણે તળાવ અને નદીઓમાં પાણીનું જળસ્તર વધુ હોય છે, તેટલું જ ઉનાળામાં વરસાદ પડતા નથી, પણ ગરમી પડે છે. તમારા ગામ કે શહેરની નજીક નદી, તળાવ કે ખાબોચિયાની જાણકારી મેળવો. ઉનાળા, શિયાળા અને ચોમાસા દરમિયાન પાણીમાં કોઈ ફેરફાર જોવા મળે છે? તો હા, ઉનાળામાં જળસ્તર ખૂબ જ ઓછું હોય છે, શિયાળામાં મધ્યમ હોય છે અને ચોમાસામાં જળસ્તર સૌથી વધુ હોય છે. તેમાં કયા કયા જળચર પ્રાણીઓ જોવા મળે છે? તો તેમાં માછલી, ડેટકા, જળસાપ, કાચબા વગેરે જેવા જળચર પ્રાણીઓ જોવા મળે છે અને કેટલીકવાર મગર પણ જોવા મળે છે. તેની આસપાસ કેવા પ્રકારના વૃક્ષો અને છોડ ઉગે છે? તો નદી, તળાવ અને ખાબોચિયાની આસપાસ ઘાસ, છોડ અને ઝાડ ઉગે છે. આ સિવાય કેટલાક મોટા વૃક્ષો પણ ઉગેલા હોય છે. ત્યાં કેવા પ્રકારના પક્ષીઓ આવે છે? તો ત્યાં નદી, તળાવ કે ખાબોચિયામાં બતક, નદી, તળાવ કે બગીચામાં બતક, વાઘગલી, ટીટોળી, બગલો, સારસ વગેરે જળચર પ્રાણીઓ આવે છે. તમે ક્યારે પૂર જોયું છે કે તેના વિશે સાંભળ્યું છે? ક્યાં સાંભળ્યું છે? તો હા, મેં કેદારનાથમાં આવેલા વિનાશક પૂર વિશે સાંભળ્યું છે. પૂર આવે ત્યારે શું થાય છે? તો પૂર આવે છે ત્યારે નદીનું પાણી તેમના કિનારાથી બહાર જઈને ખેતર, ગામ કે શહેરમાં ફેલાઈ જાય છે. તમે તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે? તમે નદીમાં ખરાબ પાણી જોયું છે? ક્યાં? તો હા, મેં તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે. પાણી ગંદુ હોય અને તેની તમને કેવી રીતે ખબર પડે છે? જો પાણી સ્વચ્છ દેખાતું હોય તો તે પીવાલાયક પાણી છે. બરોબર છે બાળ મિત્રો. ત્યાર પછી તમારે પેજ નંબર 105 કાઢવાનું છે. ચલો કાઢો. ચલો બાળ મિત્રો, 105 પેજ નંબર કાઢ્યું. પાણી કેવી રીતે ગંદુ થાય છે? તમે ચિત્રમાં જોયું કે જ્યારે નદી ગામડા કે શહેરની નજીકની વહેતી હોય, લોકો નદીના પાણીમાં જુદી જુદી રીતે ઉપયોગ કરે છે, જેમ કે કપડાં ધોવામાં, પ્રાણીઓને નવડાવવામાં, વાસણો સાફ કરવામાં. આના કારણે નદી પહેલાં જેવી રહી નથી. આમાંની કેટલીક પ્રવૃત્તિઓ પાણીને ગંદુ બનાવે છે. નદીમાં વહેતું પાણી ઘણી જગ્યાએથી પસાર થાય છે, એટલે બદલાય છે. તળાવ અને મોટા ખાબોચિયામાં પણ પાણી આવા આકાશથી ગંદુ થઈ શકે છે. તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો? નદીમાંથી કે તળાવમાંથી? શું તમને લાગે છે કે તમારી નદી અને તળાવનું પાણી ચિત્રમાંથી નદીના પાણીની જેમ ગંદુ હશે? આટલું કરો. આ પ્રવૃત્તિ માટે તમારે થોડી સામગ્રી તમારા ઘરેથી લાવવાની રહેશે. તમને આ બધી વસ્તુઓ રસોડામાંથી મળી રહેશે. મીઠું, ખાંડ, હળદર, લોટ, ખાવાનો સોડા, દાળ દરેક અડધી ચમચી, લીંબુનો રસ, સાબુનું પાણી, શરબત, તેલ અડધી ચમચી, 5 કે 6 પ્યાલા અથવા બોટલ. તમે શું કરશો? પ્યાલો અથવા બોટલ અડધે સુધી પાણીથી ભરી લો. બધામાં સરખું પાણી હોવું જોઈએ એ ખાતરી કરો. પછી પાણી ભરેલા દરેક પ્યાલા અથવા બોટલમાં એક વસ્તુને ચમચી ભરીને ઉમેરો. ઉદાહરણ તરીકે, પ્રથમ પ્યાલામાં હળદર, બીજામાં તેલ, ત્રીજામાં સોડા અને તેને ચમચીથી હલાવો અને જુઓ શું થાય છે. તમારા અવલોકન કોષ્ટકમાં લખો. ત્યાર પછી તમારે પેજ નંબર 106 કાઢવાનો છે. ચલો કાઢો. ત્યાર પછી પેજ નંબર 106 કાઢ્યું બાળ મિત્રો. તમે શું અવલોકન કર્યું? સાચી જગ્યાએ
સાચાની નિશાની કરો. સામગ્રી છે ખાંડ, પાણીમાં ઓગળે? હા ઓગળે, તો તેમાં આવશે ખરું. ત્યાર પછી છે પાણીમાં ઓગળતું નથી, પાણીનો રંગ બદલાય છે, પાણીનો રંગ બદલાતો નથી, એમાં આવશે ખરું. ત્યાર પછી છે મીઠું, તો મીઠું પાણીમાં ઓગળી જાય, પાણીમાં ઓગળતું નથી, પાણીનો રંગ બદલાશે ને બદલાતો નથી, તો બદલાતો નથી. લીંબુનો રસ પાણીમાં ઓગળી જાય, રંગ બદલાતો નથી. હળદર પાણીમાં ઓગળી જાય, પાણીમાં રંગ બદલાય છે, પીળું પીળું પાણી થઈ જાય હળદરવાળું. સાબુનું પાણી, તો એમાં પણ સાબુ ઓગળી જાય છે, પાણીમાં સાબુ નાખી દઈએ એટલે ઓગળી જાય. પાણીનો રંગ બદલાય છે, પીળા પીળાવાળું પાણી થઈ જાય છે ને. હા, ત્યાર પછી છે લોટ, તો લોટ પાણીમાં ઓગળતી નથી, એમાં ખરું આવશે. અને પાણીનો રંગ બદલાય છે, એમાં પણ ખરું આવશે. ત્યાર પછી છે દાળ, તો દાળ પણ પાણીમાં ઓગળતી નથી અને પાણીનો રંગ બદલાય છે, દાળ બાફી દે રંગ બદલાઈ જાય ને. શરબત, તો શરબત પાણીમાં ઓગળી જાય છે અને પાણીનો રંગ પણ બદલાય છે. ત્યાર પછી છે ખાવાનો સોડા, તો ખાવાનો સોડા તો એ પાણીમાં ઓગળી જાય છે અને પાણીમાં રંગ બદલાય નહીં, પાણીમાં રંગ બદલાતો નથી ખાવાનો સોડા નાખીએ તોય. તેલ, રાઈ, તલ કે કોઈ પણ, તો એ પાણીમાં ઓગળતી નથી એટલે એમાં ખરું આવશે. અને પાણીમાં રંગ બદલાય છે, તો એમાં પણ ખરું આવશે. ચલો, એટલું કોષ્ટક થઈ ગયું પૂરું બાળ મિત્રો. ત્યાર પછી નીચે આપ્યું છે, હવે તમારા અવલોકનના આધારે કહો બધી સામગ્રીમાં પાણીમાં ઓગળે છે? તેમાં બધી નહીં ઓગળે. પાણીનો રંગ હંમેશા બદલાય છે? તો હંમેશા ન બદલાય, ક્યારેક જ બદલાય. તેલ પાણીમાં ભળી ગયું છે, તે પાણીમાં ભળ્યું કે નહીં એમ તમે કઈ રીતે કહી શકો છો? તો બાળ મિત્રો, આપણે પાણીમાં તેલ નાખીએ ને એટલે ઉપર તળે ટીપા ટીપા, બરાબર. જો ટીપા ટીપા ન તરતા હોય તો ભર્યું કહેવાય, પણ આમાં ભળતું નથી. ઘણી વસ્તુઓ પાણીમાં ઓગળતા પાણીનો રંગ બદલાતો નથી. તમે કહી શકો છો કે પાણીમાં તેની હાજરી નથી? ના, હાજરી છે, પણ અમુકમાં રંગ બદલાય નહીં, પાણીમાં ઓગળે નહીં. ખાંડ, મીઠું, લીંબુનો રસ, શરબત વગેરે જેવી સામગ્રીઓ પાણીમાં ઓગળે નહીં, તો અનુમાન કરો કે શું થાય? ત્યાર પછી છે પથ્થર, ચોક, પ્લાસ્ટિક અને કચરો જેવી વસ્તુઓ પાણીમાં ઓગળે તો અનુમાન કરો શું થાય? તો કોઈ દિવસ એવું બન્યું જ નથી કે પથ્થરને એવું બધું ઓગળે અને ખાંડ ને મીઠું ઓગળે, તે ન ઓગળે એવું બન્યું નથી. ત્યાર પછી તમારે પેજ નંબર 107 કાઢવાનું છે, કાઢો. ચલો, પેજ નંબર 107 કાઢી બાળ મિત્રો. તેમાં કહ્યું છે વિચારો. બધી વસ્તુઓ સરળતાથી પાણીમાં ઓગળે છે. તેમાંની ઘણી વસ્તુઓ જેવી કે પથ્થર, પ્લાસ્ટિક, ચોક, કચરો વગેરે ઓગળે તો શું થાય? કેટલીક વસ્તુઓ આપણા શરીર માટે નુકસાનકારક છે, તેથી પાણી પીતા પહેલાં તેને ચોખ્ખું કરવું ખૂબ જ મહત્ત્વનું છે. તેને ઉકાળવું એ સૌથી સારો ઉપાય છે. જો કોઈ કારણથી એવું ના થઈ શકે તો તમે કોઈ બીજા ઉપાયો કરી શકો છો. તમારા ઘરમાં પીવાનું પાણી કેવી રીતે ચોખ્ખું કરવામાં આવે છે? તો ઉકાળીને, બરાબર બાળ મિત્રો. ઘરે પાણીને ચોખ્ખું કરવા જુદા જુદા ઉપાયો જાણી લાવો. પાણી ચોખ્ખું કરવા કોઈ પણ 2 ઉપાયોના ચિત્ર દોરો. ફિલ્ટર હોય છે ને પાણી ચોખ્ખું કરવા માટે બધાને ઘરે બાળ મિત્રો. હા, ચલો, હવે અહીંયા 2 આકૃતિ તમારે આવી રીતે દોરવાની છે કે ગેસ ઉપર પાણી તપેલું મૂક્યું છે, પાણી ગરમ થાય છે અને આ ફિલ્ટર દ્વારા પાણી ફિલ્ટર થાય છે. એ 2 ચિત્રો તમારે દોરવાના છે. નીચે લખવાનું છે, 1, પહેલા ચિત્રમાં પાણીને ઉકાળીને ચોખ્ખું કરવામાં આવે છે, આનાથી પાણીમાં રહેલા કીટાણુઓ નાશ પામે છે. બીજા ચિત્રમાં પાણીને આરઓ ફિલ્ટર દ્વારા ચોખ્ખું કરવામાં આવે છે, આનાથી પાણી વધુ શુદ્ધ થાય છે. તો અહીંયા આપણો પાઠ 13 નદીની સફર પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આયુર્વેદની શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.